સો રિલીઝવાળી થઈ ગઈ. હવે ક્લોરાઇડ ચેનલની વાત કરીએ. ટીયા ગેમિન કહી દીધું રીઅપટેકવાળી. પછી અહીંયા ઓપન ચેનલને ઓપન કરવા બાર્બેચ્યુરેટમાં યાદ રાખી ઇટ ઇઝ ફિનોબાર્બિટોન. ઓકે, બાર્બેચ્યુરેટ ફિનોબાર્બિટોન યુઝડ ઇન ચિલ્ડ્રન કોઝ હાઇપરકાઇનેઝિયા. ઓકે, હાઇપરકાઇનેઝિયા કરશે આ ચિલ્ડ્રનમાં. અને બેન્ઝોડાઇઝેપિન હે કે જે ડાયઝેપામ, લોરાઝેપામ, ડાયઝેપામ હમણાં જ કીધું, ડ્રગ ઓફ ચોઇસ ફેબ્રેલ સીઝર, લોરાઝેપામ, સ્ટેટસ ઇપિલેપ્ટિકસ, ક્લોના અને ક્લોબા. ક્લોના યુઝફુલ ઇન અબ્સેન્ટ સીઝર, ક્લોબા યુઝફુલ લેનો ગેસ્ટ્રો સિન્ડ્રોમ. ઓકે, હવે ડિક્રીઝ બીજી મેકેનિઝમ કે ડિક્રીઝ ગ્લુટામેટ. પેલું થઈ ગયું. પેલું શું હતું? ગાબા વધારવાનો. ગ્લુટામેટ ઘટાડવાવાળી NMDA બ્લોકર ફેલ્બામેટ 8 બોનેરો સપ્રેશન કરશે. પેરામ્પાનેલ ઇન્ડિકેટેડ ઇન ફેબ્રાઇલ સીઝર. ટી કેલ્શિયમ ચેનલ બ્લોકર ઇથોસક્સીમાઇડ ઓનલી એબ્સેન્ટ સીઝર. ઓકે, સોડિયમ બ્લોકર કઈ હતી? સોડિયમ ચેનલ બ્લોકર તે ઘણી બધી છે. ફિનોટોઇન, કાર્બામેઝેપિન, ઓક્સકાર્બામેઝેપિન, ટોપિરામાઇડ, જોનિસામાઇડ, લાકોસામાઇડ, રૂફિનામાઇડ. તો ફિનોટોઇન, કાર્બામેઝેપિન, ઓક્સકાર્બામેઝેપિન કોન્ટ્રા ઇન્ડિકેટેડ ઇન અબ્સેન્સ અને માયોક્લોનિક સીઝર given in GTCS used અને ફોકલ સીઝર. ઓકે, ટોપિરામાઇડ, જોનિસામાઇડ રિનલ સ્ટોન કરે. ટોપિરામાઇડ કીધું રિનલ સ્ટોન કરતું હતું અને જોનિસામાઇડ કરે. ઓકે, આ ડિક્રીઝ કોમ કરે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિક્રીઝ ક્રેવિંગ ઓફ એલ્કોહોલ, ઓબેસિટી, માઇગ્રેશન પ્રોફાઇલેક્સિસ, બાયપોલર ડિસઓર્ડર. ઓકે, ડિક્રીઝ ક્રેવિંગ ઓફ એલ્કોહોલ, ઓબેસિટીમાં દઈએ, માઇગ્રેન પ્રોફાઇલેક્સિસમાં દઈએ અને બાયપોલર ડિસઓર્ડરમાં ઓપિરામાઇડ કેન બી ગિવન. ઓકે, પછી કાર્બામેઝેપિન વાત કરીએ. કાર્બામેઝેપિન ડ્રગ ઓફ કોન્ટ્રાઇન્ડ અબ્સેન્સ માયોક્લોનિક યુઝ ઇન ફોકલ અને ટ્રાઇજેમાઇલ ન્યુરેલ્જિયા. ઓકે, ટ્રાઇજેમાઇલ ન્યુરેલ્જિયા કેન બી યુઝડ ઇન ડાયાબિટીસ ઇન્સિપિડસ. ઓકે, પણ એમાં ડ્રગ ઓફ ચોઇસ ડેસ્મોપ્રેસિન, બાયપોલર ડિસઓર્ડરમાં યુઝ કરી, પણ ડ્રગ ઓફ ચોઇસ લિથિયમ. ઓકે, એડવર્સ ઇફેક્ટ શું હોય? તો ઓટો ઇન્ડક્શન ઓફ ધ મેટાબોલિઝમ અને પછી એપ્લાસ્ટિક એનિમિયા, બોનેરો સપ્રેશન કરે, એપ્લાસ્ટિક એનિમિયા, ઇન્ક્રીઝ ADH સિક્રેશન, SIADH અને ડાયલ્યુશનલ હાઇપોનેટ્રેમિયા અને એટેક્સિયા. એલ્ડરલીમાં આપણે અવોઇડ કરી. એલ્ડરલીમાં આપણે લિમોટ્રીજીન આપીએ. ઓકે, કાર્બામેઝેપિન ના આપીએ. પોટેશિયમ ચેનલ ઓપનર દેટ ઇઝ રેટીગેબિન અને ઇઝોગેબિન દેટ ઇઝ ફોર ફોકલ સીઝર. વાલ્પ્રોઇડ જે છે કહીએ બ્રોડ સ્પેક્ટ્રમ એમ કઈ કહીએ સોડિયમ કેલ્શિયમ ચેનલ બ્લોકર, ઇન્ક્રીઝ ગામા, ડિક્રીઝ ગ્લુટામેટ. અને આ કેલ્શિયમ નથી, લેમોટ્રીજીન સોડિયમ ગાબા ગ્લુટામેટ વધારે ઘટાડે. ઓકે, ગાબા વધારે ગ્લુટામેટ ઘટાડે. બટ વાલ્પ્રોઇડ વાત કરીએ કેમાં આપીએ? દેટ ઇઝ GTCS, અબ્સેન્સ, માયોક્લોનિક, એટોનિક, લેનોગેસ્ટ્રોક. ઓકે, GTCS અબ્સેન્સ સીઝર, માયોક્લોનિક, એટોનિક અને લેનોગેસ્ટ્રોસ. માયોક્લોનિક, એટોનિક, લેનોગેસ્ટ્રોસ. એબ્સેન્સમાં ડ્રગ ઓફ ચોઇસ અત્યારે ઇથોસક્સીમાઇડ. ઓકે, ઇથોસક્સીમાઇડ ડ્રગ ઓફ ચોઇસ. બાકી બધામાં વાલ્પ્રોઇડ. ઓકે, એન્ડ ઓલ્સો બાયપોલરમાં કેન ગીવન. ઓકે, પણ આ બધામાં ડ્રગ ઓફ ચોઇસ એબ્સેન્સમાં ઇથોસક્સીમાઇડ. સાઇડ ઇફેક્ટ તો વોમિટિંગ, એલોપેશિયા, કર્લિંગ ઓફ હેર. ઓકે, લિવર ટોક્સિક, પેન્ક્રિયાટાઇટિસ, PCOD, રેસ કરે, ઓબેસિટી, એટેક્સિયા, ટેરોટેજેનિક. 4000 માઇક્રોગ્રામ ઓફ ફોલો ગિવન મસ્ટ બી પ્રિવેન્ટ. ઓકે, 4000 માઇક્રોગ્રામ મસ્ટ બી ગિવન ટુ પ્રિવેન્ટ ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ. ઓકે, હવે પ્રેગ્નન્સીમાં વાત કરીએ તો મોસ્ટ ટેરોટોજેનિક વાલ્પ્રોઇડ છે આપણે એનાલિસ્ટ ડેમો અને લેવેટિરાસિટામ કન્ટિન્યુ ધ સેમ એડ આપણે કીધું એ છે. ઓકે, હવે ન્યુઅર ડ્રગ્સની વાત કરીએ તો SV2A ઇટ સાઇનેપ્ટોવેસિક્યુલર પ્રોટીન હોય. SV2A એ આપીએ એગોનિસ્ટ દેટ ઇઝ લેવેટિરાસિટામ અને બ્રિવારાસેટામ. ઓકે, લેવેટિરાસેટામ, બ્રિવારાસેટામ વાળી. કેનાબિડિયોલ આપી ડ્રેવેટ સિન્ડ્રોમમાં આપી CB1 અને બીજી આખી સ્ટીરીપેન્ટોલ જે ગામમાં વધારે ઇનહિબિટ ધ લેક્ટેટ ડિહાઇડ્રોજિનેસ ડ્રેવેટ સિન્ડ્રોમ. અને એક્લેમ્સિયામાં IV MgSO4 હતો. પછી ફેનિટોઇનની વાત કરીએ. ફેનિટોઇન સોડિયમ ચેનલ બ્લોકર વાળી હતી. એમાં સાઇડ ઇફેક્ટ્સ હતું હોટ મલ્લિકા, હિર્સુટિઝમ કરે, હાઇપરટ્રોફી ઓફ ગમ કરે, O ફોર ઓસ્ટિયોમલેશિયા, T ફોર ટેરોટોજેનિક ફિટલ હાઇડેન્ટોઇન સિન્ડ્રોમ કે તો ફેનિટોઇન. ઓકે, મેગ્લોબ્લાસ્ટિક એનિમિયા, અરિથમિયા ઇન ઓવરડોઝ, લિમ્ફ નોડ. ઓકે, L4L દેટ ઇઝ લિમ્ફ નોડ વધારે ઇન્સ્યુલિનને ઘટાડે. બરાબર, સુગર વધે એના લીધે. ડિક્રીઝ વિટામિન K, અટેક્સિયા અને નિસ્ટેગમસ. ઓકે, શું કરે? હાઇપરટ્રોફી ઓફ ગમ, ઓસ્ટિયોમલેશિયા કરે. ઇટ ઇઝ એકચ્યુઅલી ટેરેટોજેનિક. ઓકે, ફિટલ હાઇડેન્ટોઇન સિન્ડ્રોમ, મેગ્લોબ્લાસ્ટિક અરિથમિયા, લિમ્ફ નોડ વધારે ઇન્સ્યુલિનને ઘટાડે, ડિક્રીઝ વિટામિન K, અટેક્સિયા, નિસ્ટેગમસ. ઓકે, અધર ઇમ્પોર્ટન્ટ ડ્રગ કઈ તો ટોપિરામાઇડ કીધું, ટોપિરામાઇડ, કોમ કહી દીધું, વિગાબેટન, વિઝ્યુઅલ ફેલ કોન્ટ્રાક્શન હતો, ઇન્ફેન્ટાઇલ સ્પાઝમ, રેટિગેમી, રેટિનાઇટિસ કરે. ઓકે, રેટિનાઇટિસ કરે. અધર યુઝ ઓફ એન્ટી એપિલેપ્ટિક તો બાયપોલરમાં આપણે વાલ્પ્રોઇડ, ટોપિરામાઇડ તો કીધું, પણ કાર્બામેઝેપિન યુઝ. કાર્બામેઝેપિન, વાલ્પ્રોઇડ, ટોપિરામાઇડ. માઇગ્રેન પ્રોફાઇલેક્સિસમાં ટોપિરામાઇડ, વાલ્પ્રોઇડ. ઓકે, ટોપિરામાઇડ, વાલ્પ્રોઇડ માઇગ્રેનમાં યુઝ કરી. ન્યુરોપેથિક પેનમાં કીધું હતું ગાબાપેન્ટિન, પ્રિગામેલિન, પણ આરે ક્વેશ્ચન હતો કાર્બામેઝેપિન યુઝ. ઓકે, ડ્રગ ઓફ ચોઇસ ફોર ટ્રાઇજેમાઇલ ન્યુરેલ્જિયા, કાર્બામેઝેપિન કેન ઓલ્સો યુઝડ. ઓકે, અને પોસ્ટ હર્પેટિક ન્યુરેલ્જિયા, ડાયાબિટિક ન્યુરોપેથી અને ગાબાપેન્ટિન ડ્રગ ઓફ ચોઇસ ફોર રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ. ઓકે, રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ. એરિથમિયામાં આપણે ફેનિટોઇન યુઝ કરીએ. એરિથમિયામાં ફેનિટોઇન કારણ કે આમાં
અરિધમિયા ઇન ઓવરડોઝ કરે. ઓકે, અરિધમિયા ઇન ઓવરડોઝ, ફેનિટોઇન અરિધમિયા કરે ઓવરડોઝમાં. ઓકે, ફેનિટોઇન. પછી એન્ટીસાઇકોટિક વાત કરીએ, દેટ ઇઝ ટિપિકલ, એટિપિકલ. ટિપિકલ હોય D2 બ્લોકર, એટિપિકલ હોય 5H2A/2C બ્લોકર. ઓકે, 5H2A/2C બ્લોકર. તો સ્ટ્રોંગેસ્ટ D2 બ્લોકર કે સ્ટ્રોંગ તો હેલોપેરિડોલ, મેક્સિમમ એક્સ્ટ્રા પેરિમિડલ સાઇડ ઇફેક્ટ અને પ્રોલેક્ટિન વધારે, અને બાકી ડ્રોપેરિડોલ અને વીક કહ્યું તો ક્લોરપ્રોમાઝિન. અને એટિપિકલની વાત કરીએ, પહેલાં ટિપિકલના જોઈ લે, બીજા એક્સ્ટ્રા દેટ ઇઝ ટિપિકલ અહીંયા દેટ ઇઝ કયા તો હેલોપેરિડોલ, ડ્રોપેરિડોલ, ફ્લુફેનાઝિન. ઓકે, ધીસ આર સ્ટ્રોંગ D2 બ્લોકર, એન્ટીસાઇકોટિક છે અને એક્સ્ટ્રા પિરામિડલ સાઇડ ઇફેક્ટ વધારાના છે. હેલોપેરિડોલ, ડ્રો અને ફ્લુફેનાઝિન. પછી કયા દેટ ઇઝ ક્લોરપ્રોમાઝિન, થાયોરિડાઝિન. થાયોરિડાઝિન વીક D2 બ્લોકર, લિસ્ટ રિસ્ક ઓફ એક્સ્ટ્રા પિરામિડલ સાઇડ કે તો થાયોરિડાઝિન, ક્લોરપ્રોમાઝિન અને થાયોથિઝિન, ક્લોરપ્રોથિઝિન. આ ઇન્ટરમીડિયેટ હવે થાયોથિઝિન, ક્લોરપ્રોથિઝિન. અને વીક યાદ રાખો અને સ્ટ્રોંગ યાદ રાખો. ઓકે, સો ટિપિકલ હોય ઓલ્સો એક્સ્ટ્રા સાઇડ ઇફેક્ટ કયા, તો એક્સ્ટ્રા પિરામિડલ સાઇડ ઇફેક્ટ એના સિવાય તો પહેલાં એક્સ્ટ્રા પિરામિડલ જોઈ લઈએ. તો અર્લીએસ્ટ કરે ડિસ્ટોનિયા અર્લીએસ્ટ કરે. એમાં શું હોય, ટોર્ટિકોલિસ જોવા મળે, અપવાડે ફિક્સ્ડ ગેઝ, રોલિંગ બેક ઓફ ટંગ અને ઓક્યુલોગાયરિક ક્રાઇસિસ. ઓકે, ટોર્ટિકોલિસ, અપવાડે ફિક્સ્ડ ગેઝ, રોલિંગ બેક ઓફ ટંગ, ઓક્યુલોગાયરિક ક્રાઇસિસ. એકેથેઝિયા મોસ્ટ કોમન કહેતો એકેથેઝિયા, પાર્કિન્સનિઝમ ફ્યુ મંથ્સમાં, પાર્કિન્સનિઝમ ટેક ફ્યુ મંથ્સ, ટાર્ડિવ ડિસ્કાઇનેઝિયા મેની યર્સ, રેબિટ સિન્ડ્રોમ અને મેલિગ્નન્ટ ન્યુરોલેપ્ટિક સિન્ડ્રોમ, ફીવર મસલ સ્પાઝમ. મેલિગ્નન્ટ ન્યુરોલેપ્ટિક સિન્ડ્રોમ, ફીવર મસલ સ્પાઝમ. ઓકે, અને અધર કયા તો એસિટાઇલ કોલિનને બ્લોક કરે અને તે ડાયરેસ અને બ્લરિંગ ઓફ વિઝન. આલ્ફાને બ્લોક કરે, બીપી ઘટાડે. H1ને બ્લોક કરે, સેડેશન થાય અને સીઝર કરે. ઓકે, તો એસિટાઇલ આલ્ફા, H1 સીઝર અને મોર વિથ એકચ્યુઅલી દે આર મોર વિથ વીક D2 બ્લોકર. ઓકે, યાદ રાખજો, આ સ્ટ્રોંગ D2 આ કરે પણ મોર વિથ વીક D2 બ્લોકર. વીક D2 કયા હતા અને એક્ઝામ્પલ આપણે યાદ હોય તો ક્લોરપ્રોમાઝિન અને થાયોરિડાઝિન. ઓકે, આ બેમાં જોવા મળશે. સાયકેટ્રિક ઇલનેસ જ કીધું પહેલાં, સાયકોસિસ અને ન્યુરોસિસ. ઓકે, સાયકોસિસમાં વાત કરીએ તો સિઝોફ્રેનિયા, મૂડ ડિસઓર્ડર, મેનિયા ડિપ્રેશન, મેજર બાયપોલર એટલે મેનિયા ડિપ્રેસિવ બંને. પછી ન્યુરોસિસમાં જનરલ એન્ઝાઇટી, ફોબિયા, ઓસીડી, પુલેમિયા, PTSD. અને એન્ટીસાઇકોટિકમાં વાત કરીએ, એન્ટીસાઇકોટિક તો એમાં આપણે ટિપિકલ અને એટિપિકલ આવે, તો એમાં આપણે ટિપિકલ અત્યારે કરીએ છીએ. હજુ ટિપિકલમાં આપણે જોઈએ આ ડિસ્ટોનિયા મેનેજમેન્ટ જોઈએ. ડિસ્ટોનિયા શું કીધું, અર્લીએસ્ટ હતું એને મેનેજમેન્ટ એસિટાઇલ કોલિન બ્લોકર આપી દઈશું, બેન્ઝેક્સોલ, પ્રોપ્રેનોલ, એસિટાઇલ બેન્ઝેક્સોલ આપી દઈશું. પછી એકેથેઝિયા વાત કરીશું, એકેથેઝિયામાં બીટા બ્લોકર પ્રોપેનોલ આપશું, એકેથેઝિયામાં AP પ્રોપેનોલ આપશું. ઓકે, પણ આમાં ડિસ્ટોનિયામાં બેન્ઝેક્સોલ, એકેથેઝિયમ પ્રોપેનોલ. પાર્કિન્સનિઝમમાં એસિટાઇલ કોલિન બ્લોકર બેન્ઝેક્સોલ. મેલિગ્નન્ટ ન્યુરોલેપ્ટિક ડેન્ટ્રોલિન, ટાર્ડિવમાં વાલ્બેનાઝિન. ઓકે, D2 બ્લોકર એ પ્રોલેક્ટિન વધારશે, હાઇપર પ્રોલેક્ટિનિમિયા કરશે મોર વિથ સ્ટ્રોંગ D2 બ્લોકર. ઓકે, ઇન્ફર્ટિલિટી, ગેલોપ્ટેરિયા જોવા મળશે અને નેગેટિવ સિમ્ટમને ટ્રીટ નહીં કરે. ઓકે, તો અહીંનો એક શું કે નેગેટિવ વસ્તુ થઈ. ઓકે, ડિસએડવાન્ટેજ. ટિપિકલ બ્લોકર છે સાઇડ ઇફેક્ટ વધારે પડતા છે, નોટ ઇફેક્ટિવ અગેન નેગેટિવ સિમ્ટમ. ઓકે, આ ડિપ્રેસિવ સિમ્ટમ કહેવાય નેગેટિવ, એના ઉપર ઇફેક્ટિવ નહીં કહેવાય. એટિપિકલ બ્લોકર અધર કઈ અને મેઇન કઈ, પહેલાં મેઇન જોઈ લે. દેટ ઇઝ ક્લોઝાપિન, ઓલેન્ઝાપિન, રિઝેપેરિડન. ક્લોઝાપિન, ઓલેન્ઝાપિન, રિઝેપેરિડન લેઝર સાઇડ ઇફેક્ટ ઓલ્સો ફોર નેગેટિવ સિમ્ટમમાં યુઝ કરી હતી. કઈ ક્લોઝાપિન, ઓલેન્ઝાપિન, રિઝેપેરિડન. હવે એના સિવાય ક્લોઝાપિન, ઓલેન્ઝાપિન, રિઝેપેરિડન સિવાય એરિપ્રિપ્રાઝોલ, બ્રેક્સીપ્રિપ્રાઝોલ, પીમાવેન્સેરિન અને એરિપ્રિપ્રાઝોલ, બ્રેક્સીપ્રિપ્રાઝોલ, પીમાવેન્સેરિન. ઓકે, અને ક્યુટીપાઇન જે હોય, ક્યુટીપાઇન સાઇડ ઇફેક્ટ હોય કેટેરેક્ટ, ક્યુટીપાઇન, કેટેરેક્ટ. જીપ્રાસિડન હોય, જીપ્રાસિડન ઇન્ક્રીઝ ક્યુટી કરે. જીપ્રાસિડિન ક્યુટી વધારે, ક્યુટીપાઇન સાઇડ ઇફેક્ટ કેટેરેક્ટ. ઓકે, હવે રિસેપેરિડન હતું, પાલેપેરિડન, રિસેપેરિડન. ઓકે, ક્લોઝાપિન, ઓલેન્ઝાપિન, રિસેપેરિડન. એ રિસેપેરિડન એ D2 બ્લોકર છે એટલે મેક્સિમમ એક્સ્ટ્રા પિરામિડલ સાઇડ ઇફેક્ટ અને ઇન્ક્રીઝ પ્રોલેક્ટિન. ओके अरे जीप्रासी आंटी को तो वेट गेन ही नहीं हो रहा है. ओके, अरे जीप्रासी आंटी का तो वेट गेन ही नहीं हो रहा है. ओके, तो एरिप्रिप्राजोल અને जीप्रासिडन. अरे जीप्रा आंटी का तो जीप्रा का वेट गेन ही नहीं हो रहा. ओके, तो एरिप्रिप्राजोल, अरे जीप्रा आंटी का तो वेट गेन ही नहीं हो रहा है. न्यू ड्रग कई पीमावेंसेरिन कई that is Parkinson induced mental abnormalities માટે પીમાવેન્સેરિન પાર્કિન્સન ઇન્ડ્યુસ્ડ મેન્ટલ એનોમલીઝ. હવે યુઝ ઓફ એન્ટીસાઇકોટિક્સની વાત કરીએ. એન્ટીસાઇકોટિક દેટ ઇઝ એન્ટી ઇમેટિક પ્રોપર્ટી અને એન્ટીમેનિક પ્રોપર્ટી.
એન્ટીમેનિક ડ્રગ ઓફ ચોઇસ ફોર એક્યુટ મેનિયા ફોર બાયપોલર ડિસઓર્ડર ઇન પ્રેગ્નન્સી. ઓકે, બાયપોલર ડિસઓર્ડર પ્રેગ્નન્સી અને વી કેન યુઝ ફોર એક્યુટ મેનિયા ડ્રગ ઓફ ચોઇસ એક્યુટ મેનિયા એન્ટીસાયકોટિક. ઓલ્સો યુઝ ફોર સાયકોસિસ કો ફોર કેન બી હન્ટિંગ્ટન કોરિયામાં યુઝ કરી શકીએ. બટ ડ્રગ ઓફ ચોઇસ ટેન્ટ્રોબિનાઝિન ટિક સડન રિપીટેટરી કોન્ટ્રાક્શન ઓફ ધ ગ્રુપ ઓફ મસલ. ઓકે, ટોરેટ સિન્ડ્રોમ. ઓકે, ટોરેટ સિન્ડ્રોમમાં વોકલ ટિક્સ એન્ટીસાયકોટિક યુઝ કરી શકીએ. ઓકે, સડન રિપીટેડ કોન્ટ્રાક્ચર ગ્રુપ ઓફ મસલ વોકલ ટિક્સ but drug of choice tetrabenazine. Okay, ટોરેટમાં tetrabenazine is drug of choice. Most commonly used we can use clonidine. Okay, or guanfacine. Okay, clonidine or guanfacine use કરીએ મોસ્ટ કોમનલી. પણ ડ્રગ ઓફ ચોઇસ ટેટ્રાબેનાઝિન, ટોરેટ સિન્ડ્રોમ, ટિક્સ થઈ ગયું, હન્ટિંગ્ટન કોરિયા, સાયકોસિસ, એન્ટીએમેટિક પ્રોપર્ટી છે આની, એન્ટીમેનિક પ્રોપર્ટી છે, તો એક્યુટ મેનિયામાં ડ્રગ ઓફ ચોઇસ છે. ઓકે, આ એ થઈ ગયું. હવે ટિપિકલ એટિપિકલ થઈ ગયું. હવે ક્લોઝાપિનની વાત કરીએ. એટિપિકલમાં જતું ક્લોઝાપિન. ઓકે, ક્લોઝાપિનની વાત કરીએ. ડ્રગ ઓફ ચોઇસ ફોર રેઝિસ્ટન્સ સિઝોફ્રેનિયામાં ડ્રગ ઓફ ચોઇસ છે રેઝિસ્ટન્સ સિઝોફ્રેનિયા. ઓકે, સાયકોસિઝોફિન મૂળ કહી દીધું. તો સિઝોફ્રેનિયામાં મેક્સિમમ લાઇપોડિપ્રોસ્ટ્રોફિક સિન્ડ્રોમ કરશે, ઇન્ક્રીઝ ગ્લુકોઝ, લિપિડ, ઇન્સ્યુલિન રિસેપ્ટર અને વેઇટ ગેઇન કરશે. ઓકે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ અને વેઇટ ગેઇન કરશે. ઓકે, પછી એ ગ્રેન્યુલોસાઇટોસિસ કરશે, ડોઝ ઇન્ડોપિનેટ, सीजर करसे, सेडेशन करसे, मायोकार्डाइटिस અને साइलोरिया. तो इसमें क्या था? क्लोज आजा आजा आजा, लेटेस्ट भी है सर इम्यूनिटी, क्लोज आजा आजा आजा, क्लोज आजा. और मैं फिर क्या करता? अगर वो क्लोज आएगी तो साइलोरिया होगा, साइलोरिया. फिर दिल का दर्द होगा, दैट इज मायोकार्डाइटिस. फिर क्या होगा? चक्कर आएगा, सेडेशन होगा, सेडेशन होगा और सीजर होगा. ओके, सीजर आएगा. और क्या होगा? ए ग्रेन्युलोसाइटोसिस, आजा आजा आजा, ए ग्रेन्युलोसाइटोसिस और ग्लाइकोडिस्ट्रोफी सिंड्रोम, इट इज इंक्रीज ग्लूकोज, लिपिड, इंसुलिन रेजिस्टेंस, वेट गेन. ओके, तो क्या होगा? साइलोरिया होगा, मायोकार्डाइटिस, सेडेशन, सीजर. ओके, सेडेशन, सीजर. साइलोरिया कही दीधું, मैक्सिमम लाइपोडिस्ट्रोफी सिंड्रोम कही दीधું. ओके, અને हाइपर सेलेब्रेशन होगा, अल्फा 2 ब्लॉक के द्वारा M4 स्टिमुलेट होगा, इसलिए. ओके, મેનિયા બાયપોલર ડિસઓર્ડર, મેનિયા અને બાયપોલર ડિસઓર્ડર. ઓકે, એક્યુટ મેનિયા હોય એમાં આપણે સેડેટિવ પ્લસ લિથિયમ આપશું. ઓકે, સેડેટિવ લિથિયમ. લિથિયમની વાત કરીએ, લિથિયમ 100% એબ્ઝોર્પ્શન થાય, પ્લાઝ્મા પ્રોટીન બાઇન્ડિંગ 0% હોય, પીક ઇન 2 to 4 hours, ટી હાફ લાઈફ 24 કલાક હોય. ઓકે, અને પ્રોફાઇલ એક્સિસ 0.8, ટ્રીટમેન્ટમાં 0.8 to 1.2 અને ઓકે 12 અવર આફ્ટર લાસ્ટ ડોઝ. ઓકે, 12 અવર આફ્ટર લાસ્ટ ડોઝ આપણે ચેક કરીએ તો આવી રીતે ખબર પડશે. પછી ડ્રગ ઇન્ટરેક્શન વાત કરીએ તો લિઝિનોપ્રિલ. ઓકે, લિથિયમમાં લિઝિનોપ્રિન, ઇન્ડોમિથાસિન અને થાઇઝાઇડ. ઓકે, ડ્રગ ઇન્ટરેક્શન શું હોય લિથિયમમાં? તો લિઝિનોપ્રિન, ઇન્ડોમિથાસિન અને થાઇઝાઇડ. ઓકે, અને સાઇડ ઇફેક્ટ ડાયરિયા, એટેક્સિયા, ટીનાઇટસ. ઓકે, ડાયરિયા ડેટ યાદ રહે, ડાયરિયા, એટેક્સિયા, ટીનાઇટસ. ઓકે, ટેરોજેરી એબ્સ્ટેનોમની એક્સક્રીશન કિડનીમાં 95%, સ્વેટમાં 4% અને ફિકલમાં 1%. 95, 4, 1 સ્વેટ ફેસીસ. ઓકે, હવે લિથિયમ હોય સ્ટોપ 1 to 2 ડે બિફોર ડિલિવરી. અને લિથિયમ શું કરે? ન્યુમોનિક છે આપણી લિથિયમ એક્સન્સ, લ્યુકોસાઇટને વધારે ટ્રેમર કરે, મોસ્ટ કોમનલી હાઇપોથાઇરોઇડિઝમ કરે, ઇનિબિટ સિક્રેશન કરે, હાઇપોથાઇરોઇડિઝમ હોય, ઇન્ક્રીઝ યુરિન. ઓકે, મધરમાં ના દેવાય, એબ્સ્ટેન એનોમલી કરે, દેટ ઇઝ ટ્રાઇકસ્પિડ એટ્રેઝિયા. ઓકે, ટ્રાઇકસ્પિડ એટ્રેઝિયા લખ્યું હશે, દેટ ઇઝ એબ્સ્ટેન એનોમલી. એમાં શું હશે? દેટ ઇઝ હાઇપોથાઇરોઇડિઝમ હશે, સીએનએસ પ્રેઝન્ટ હશે, હાઇપોટોનિયા, ઇટ ઇઝ ફ્લોપી બેબી મર્મર. હાઇપોથાઇરોઇડિઝમ સીએનએસમાં ફ્લોપી બેબી મર્મર. ઓકે, પછી એક્શનમાં એકને કરશે, કેલ્શિયમ વધારશે, ટી વેવ ચેન્જીસ, સિવિયર ટોક્સિસિટીમાં, ઇનકોર્ડિનેશન, અટેક્સિયા આપણે કીધું હતું, ડાયરિયા, અટેક્સિયા, ટીનાઇટસ. ઓકે, ટી વેવ ચેન્જીસ હશે, સિવિયર ટોક્સિસિટી, સ્લડ સ્પીચ હશે, ડોબેસિટી કરશે, નોઝિયા વોમિટિંગ, ડાયરિયા, સીઝર કરશે. ઓકે, એક્શન્સ. મૂડ ડિસઓર્ડર વાત કરીએ તો એમાં મેનિયા હોય તો એક્યુટમાં આપણે સેડેટિવ આપશું પ્લસ લિથિયમ. ઓકે, સેડેટિવ પ્લસ લિથિયમ, દેટ ઇઝ એક્યુટ સાયકોટિક અલોંગ વિથ બેન્ઝોડાઇઝેપિન, પ્રોફાઇલેક્સિસ ઓનલી લિથિયમ. ઓકે, બાયપોલર હશે તો પ્રોફાઇલેક્સિસ ઓફ મેનિયા, બાયપોલર તો મેનિયા ના થાય એના માટે લિથિયમ આપશું. બરાબર. બાકી કયા આપીએ કે બાકી એન્ટી એપિલેપ્ટિક ડ્રગ આપીએ કે કાર્માઝોપિન, વાલ્પ્રોએટ અને ટોપિરામેટ. વાલ્પ્રોએટ રેપિડ સાયક્લરમાં આપશો, કાર્માઝોપિન, વાલ્પ્રોએટ, ટોપિરામેટ. એન્ટીસાયકોટિક ડ્રગ ઓફ ચોઇસ ફોર પ્રેગ્નન્સી. ઓકે, પ્રેગ્નન્સીમાં એન્ટીસાયકોટિક બાયપોલર ડિસઓર્ડરમાં આપશું. પ્રોફાઇલેક્સિસ ઓફ ધ ડિપ્રેશન માટે લિથિયમ, લેમોટ્રિઝિન. લિથિયમની વાત કરીએ તો મેનિયા અને ડિપ્રેશનમાં બંનેમાં આપણે આપીએ છીએ, જોયો તો. ઓકે, તો લિથિયમ શું કરે? મેનિયા માટે શું કરે? મેનિયામાં એની મેકેનિઝમ ઓફ એક્શન શું હોય કે બ્રેકડાઉન ફોસ્ફેટેઝ એન્ઝાઇમ. ફોસ્ફેટેઝ એન્ઝાઇમ એનર્જી આપે, તેને બ્રેકડાઉન કરશે. ફોસ્ફેટેઝ એન્ઝાઇમને એક્યુટ મેનિયામાં યુઝ કરી શકીએ. ઓકે, બાયપોલરમાં ડ્રગ ઓફ ચોઇસ છે, ડિપ્રેશનમાં આપી શકીએ, ઓલ્સો યુઝ ફોર ન્યુટ્રોપેનિયા. ઓકે, અને ડિપ્રેશનમાં ડિક્રીઝ ધ બ્રેન ડિરાઇવ ન્યુટ્રોફી ફેક્ટર થઈ જાય તો આપણે આ લિથિયમ ઇન્ક્રીઝ કરી દેશે બ્રેન ન્યુટ્રોફી
ફેક્ટર બાય ઇન્હિબિટ ધ ગ્લાયકોજન સિન્થેસ કાઇનેસ 3 બીટા. ઓકે, ગ્લાયકોજન સિન્થેસ કાઇનેસ 3 બીટાને ઇનિબિટ કરશે એટલે બેન્ડ રેડ ન્યુરોટ્રોપિક ફેક્ટર વધી જશે. ઓકે, પછી વાત કરીએ ડિપ્રેશનમાં, તો ડિપ્રેશન ડ્યુ ડિક્રીઝ ઇન મોનોએમાઇન્સ 5-HT મોર દેન નોન એડ્રેનાલિન મોર દેન ડોપામિન. ઓકે, 5-HT નોન એડ્રેનાલિન મોર દેન ડોપામિન. સો એન્ટી ડિપ્રેસન્ટ જે છે આપણે ઘટી ગયું તેને વધારવાનું છે ટૂંકમાં. ઓકે, ટિપિકલ 5-HTને જ વધારશે, અધર બીજી કરે. ઓકે, તો 5-HTને વધારશે તો માઉ એ ઇનિબિટર. ઓકે, માઉ એ વાળી. ઓકે, એ યાદ રાખજો. ટિપિકલ માઉ એ ઇનિબિટર ઇટ ઇઝ મોકલો બેમાઇડ. ઓકે, રિવર્સિબલ છે મોકલો એ બેન ઇનિબિટર, રિવર્સિબલ ઇનિબિટર ઓફ માઉ એ રીમા છે. રીમા ટિપિકલ. સિલેક્ટિવ વાત કરીએ ટિપિકલ, એમાં સિલેક્ટિવ એસએસઆરઆઈ ખાલી 5-HTને વધારે, સિલેક્ટિવ ઓનલી 5-HT, નોન સિલેક્ટિવ 5-HT અને નોન એડ્રેનાલિન. ઓકે, 9 અને ડોપામિન હતું તો નોન સિલેક્ટિવ. એમાં ટ્રાયસાઇક્લિક અને એસએનઆરઆઈ. તો આ માઇલ્ડ ટુ મોડરેટ હોય તો આ, અને નોન સિલેક્ટિવ એટલે ગમે તે હોય દેટ ઇઝ સિવિયરમાં, તો કાર્ડિયક પેશન્ટમાં ટીસીએ ના આપી અને સિવિયર ડિપ્રેશનમાં આપી. ઓકે, સિરોટેનિન નોન એડ્રેનાલિન રિએપ્ટેક ઇનિબિટર. ઓકે, હવે ટીસીએ વાત કરીએ તો સિવિયરમાં આપી એમાં કયું, તો ઇમિક્લોમિદેસિપ્રામિન, ઇમિક્લોમિદેસિપ્રામિન, એમિટ્રિપ્લાઇન નોન ટ્રિપ્ટાઇલિન. ઓકે, ટ્રિપ્ટાઇલિન વાળી અને પ્રામિન વાળી. ઓકે, ઇમિક્લોમિદેસી એમિટ્રિપ નોન ટ્રિપ્ટાઇલિન. આ શું કરે, અવોઇડ ઇન કાર્ડિયક પેશન્ટ. આપણે કહી દીધું ટીસીએ અવોઇડ ઇન કાર્ડિયક પેશન્ટ, બરોબર. તો એસિટાઇલ કોલિન બ્લોક કરે તો કોન્ટ્રા ઇન્ડિકેટેડ એંગલ ક્લોઝર લાગોમાં, એવું પૂછે કે એંગલ ગ્લાકોઝમાં કઈ, તો આ બધી. પછી આલ્ફા બ્લોકર, H1 બ્લોકર સેડેશન કરે, સીઝરને ઇન્ડ્યુસ કરે, મેટાબોલિક એસિડોસિસ અને ઓવરડોઝિસ એરિથમિયા કરે. ઓકે, આ બધા સાઇડ ઇફેક્ટ યાદ રાખો. અને ટ્રીટમેન્ટ આની વાત કરીએ તો NaHCO3, બાકી સિમ્પ્ટોમેટિક અને NaHCO3. ઓકે, હવે એસએનઆરઆઈની વાત કરીએ અને એસએસઆરઆઈ. એસએનઆરઆઈ દેટ ઇઝ વેનલાફેક્સિન, ડેસ વેનલાફેક્સિન, ડ્યુલોજેટિન, મિલ્નાસિપ્રામ, લિવોમિલ્નાસિપ્રામ. ઓકે, આમાંય થોડી પ્રામ છે, ઓલામાં પ્રામી નથી, આમાં પ્રામ છે. વેનલાફેક્સિન, ડેસ વેનલાફેક્સિન, ડ્યુલોજેટિન, મિલ્નાસિપ્રામ, લિવોમિલ્નાસિપ્રામ, ડગ ઓફ ચોઇસ સિવિયર ડિપ્રેશન. ઓકે, સિવિયર આને આપી એસએસઆરઆઈ. માઇલ્ડ ડિપ્રેશન અથવા ખાલી ડિપ્રેશન લખ્યું હોય તો એસએસઆરઆઈ. ઓકે, તો ફ્લુઓક્સેટિન પાર ડાપોઝેટિન, ફ્લુઓક્સેટિન પારજેટિન ડેપોઝિટિન. ઓકે, ફ્લુઓક્સામિન, સટ્રાલિન, સિટાલોપ્રામ, એસિટાલોપ્રામ. અહીંયા કહે હતું મિલ્નાસિપ્રામ, લિવોમિલ્નાસિપ્રામ, અહીંયા સિટાલોપ્રામ, એસિટાલોપ્રામ. ફ્લુઓક્સામિન, સટ્રાલિન, ફ્લુઓક્સેટિન પારજેટિન ડેપોઝિટિન, ફ્લુઓક્સેટિન પારજેટિન અને ડેપોઝિટિન, ફ્લુઓક્ઝિમાઇન, સટ્રાલિન, સિટાલોપ્રામ, એસિટાલોપ્રામ, એસએસઆરઆઈ. ઓકે, ડ્રગ ઓફ ચોઇસ ડિપ્રેશન, બાકી ગમે ઓસીડી, ફોબિયા, જનરલ એન્ઝાઇટી ડિસઓર્ડર, ક્લેપ્ટોમેનિયા, પોસ્ટોમેટિક સ્ટ્રોક ડિસઓર્ડર, બધામાં આપણે એસએસઆરઆઈ જ આપશું. કે સિવિયર ડિપ્રેશન, ઓસીડી, ફોબિયા, જનરલ એન્ઝાઇટી ડિસઓર્ડર, ક્લેપ્ટોમેનિયા, પીટીએસડી, સાઇડ ઇફેક્ટ મોસ્ટ કોમન નોઝિયા વોમિટિંગ, એન્ઝાઇટી કરશે, નોઝિયા વોમિટિંગ. સેક્સ્યુઅલમાં આદર એસએસઆરઆઈ. સેક્સ્યુઅલમાં કરે દેટ ઇઝ એનોર્ગેઝમિયા, ડિલેડ ઇજેક્યુલેશન. ઓકે, એનોર્ગેઝમિયા, ડિલેડ ઇજેક્યુલેશન. ઓકે, હવે વાત કરશું, આ બધી ટિપિકલ હતી, એટિપિકલ વાત કરશું. એટિપિકલ તેમાં કહીએ બુપ્રોપિયોન, પીઓપીઓ એન્ટી સ્મોકિંગ. ઓકે, પીઓપીઓ એન્ટી સ્મોકિંગ. એમિનેપ્ટિન, ટિયાનેપ્ટિન, નેપ્ટિન વાળી ઇન્ક્રીઝ રિએક્ટિવ ઓફ ધ એસએસઆરઆઈ, ઇટ ઇઝ સિલેક્ટિવ સેરોટોનિન રિએપ્ટેક એન્હાન્સર, એસએસઆરઆઈ, એસએસઆરઈ. ઓકે, પછી મિર્તાઝાપિન, વોટ ઇઝ મિર્તાઝાપિન? તાઝાપિન ઇઝ એટિપિકલ કીધી, અને બીજું નોર એડ્રેનાલિન અને સ્પેસિફિક સિરોટોનર્જિક એન્ટી ડિપ્રેસન્ટ. ઓકે, નોર એડ્રેનાલિન અને સ્પેસિફિક સિરેટોનર્જિક એન્ટી ડિપ્રેસન્ટ. નોર એડ્રેનાલિન વાત કરીએ દેટ ઇઝ આલ્ફા 2 હોય એને બ્લોક કરે. ઓકે, આલ્ફા 2 ને બ્લોક કરે અને 5-HT2-3-4 ને બ્લોક કરે. સ્પેસિફિક સેરોટોનર્જિક. ઓકે, સ્પેસિફિક સેરોટોનિન કરશે અને નોર એડ્રેનાલિન બ્લોક, આલ્ફા 2 બ્લોક કરે છે. ઓકે, યાદ રાખો ને. પછી એમોક્સામાઇન D2 બ્લોક કરે. પછી એટોમોઝિટીન આપણે ADHDમાં આપી હતી, અને મિયાનસેરિન, એમોક્સાપાઇન D2 બ્લોકર. આ તો થઈ ગયું. પછી એક યાદ રાખવા એટિપિકલ ન્યુઅર ડ્રગ્સ કીધું, બુપ્રોપિયોન તો કહી દીધું, એમિનેપ્ટિન, ટિયા કહી દીધું, વોર્ટિયોઝેટિન અને વિલાઝોડોન. ઓકે, વોર્ટિયોઝેટિન અને વિલાઝોડોન. અને બાકી યાદ રાખવી હોય તો એસ્કિટામાઇન નેઝલ રૂટમાંથી આપીએ દઈએ અને NMDA બ્લોક કરે. નેઝલ રૂટમાંથી આપીએ બ્રેક્સેનોલ પોસ્ટપાર્ટમ ડિપ્રેશનમાં, અને ઓકે, બ્રોક્સેનો પોસ્ટપાર્ટમ ડિપ્રેશનમાં યાદ રાખો. અને પછી વાત કરીએ સીધી ઓપિયોઇડ્સની. ઓકે, ઓપિયોઇડ્સની વાત કરીએ તો એન્ટાગોનિસ્ટ, એગોનિસ્ટ અને ડેલ્ટાવાળી. તો એન્ટાગોનિસ્ટ મ્યુવાળા દેટ ઇઝ સેક્રમ, સેડેશન, એનાલ્જેસિયા, કોન્સ્ટિપેશન, રેસ્પિરેટરી ડિપ્રેશન, યુફોરિયા, મિયોસિસ. સેડેશન, એનાલ્જેસિયા, કોન્સ્ટિપેશન, રેસ્પિરેટરી ડિપ્રેશન, યુફોરિયા, મિયોસિસ. ઓકે, ડિસ્ફોરિયા, હેલુસિનોજન કરશે. ઓકે,
તો એગોનિસ્ટવાળી મ્યુ કાપા ડેલ્ટા ત્રણેયને કરશે. ડિસ્ફોરિયા હેલ્યુસિનેશન કરશે. ઓકે, કે સેડેશન, એનાલ્જેસિયા, કોન્સ્ટિપેશન, રેસ્પિરેટરી યુફોરિયા, મિયોસિસ. પછી પાર્શિયલ એગોનિસ્ટ વાત કરશે તો મ્યુવાળી. પછી એગોનિસ્ટ, એન્ટાગોનિસ્ટ અને એન્ટાગોનિસ્ટ ત્રણેયને. એગોનિસ્ટ એટ કાપા, એન્ટાગોનિસ્ટ એટ મ્યુ, અને પાર્શિયલ એગોનિસ્ટવાળી ખાલી મ્યુ. ઓકે, ખાલી મ્યુ પાર્શિયલ એગોનિસ્ટ. ઓકે, અને કાપા અને મ્યુવાળી. ઓકે, તો એગોનિસ્ટ એટ કાપા, એન્ટાગોનિસ્ટ એટ મ્યુ. ધીસ ઇઝ એગોનિસ્ટ, એન્ટાગોનિસ્ટ અને બધાનું ઓલું. તો એગોનિસ્ટ પહેલાં એગોનિસ્ટ વાત કરી લઈએ બધાને, મ્યુ કાપા ડેલ્ટાની. તો મોર્ફિન છે, હિરોઈન છે, મિથાડન છે, પછી પેથિડીન. મોર્ફિન, હિરોઈન, મિથાડન, પેથિડીન, કોડિન, ફોલ્કોડિન, DMR, નોસ્કેપિન, લોપેરામાઇડ, ડાયફિનોક્સેલેટ, ટ્રેમેડોલ, ટાપેન્ટાડોલ. આ બધી ડ્રગ્સ. ઓકે, પછી ફેન્ટેનાઇલ, સુ ફેન્ટેનાઇલ, રામીફેન્ટેનાઇલ. આ એગોનિસ્ટ છે. ઓકે, દેટ ઇઝ એનેસ્થેસિયા પોસ્ટ ઓપરેટિવ મસલ રિજિડિટી. પોસ્ટ ઓપરેટિવ મસલ રિજિડિટીમાં આ રહ્યા. ઓકે, મોર્ફિન, હિરોઈન, મિથાડન, પેથિડીન, કોડિન, ફોલ્કોડિન, DMR, નોસ્કેપિન, લોપેરામાઇડ, ડાયફિનોક્સેલેટ, ટ્રેમેડોલ, ટાપેન્ટાડોલ, ફેન્ટેનાઇલ, સુ રેમી. ઓકે, હવે જે આમાં ટ્રેમેડોલ હોય મ્યુકામાં ડેલ્ટાને સ્ટિમ્યુલેટ કરે. એનાલ્જેસિયામાં ઇન્ક્રીઝ 5HT ઇન સ્પાઇનલ કોડ. ઓકે, તો સ્પાઇનલ કોડમાં આ 5HT વધારે. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ છે ટ્રેમેડોલ, 5HT ઇન સ્પાઇનલ કોડ. ઓકે, લોપેરામાઇડ નોન ઇન્ફેક્ટિવ ડાયરિયામાં આપણે લોપેરામાઇડ યુઝ કરી શકીએ. ઓકે, કારણ કે સેક્રામાં આપણે ફીચર જોયો કોન્સ્ટિપેશન. ઓકે, સેડેશન, એનાલ્જેસિયા, કોન્સ્ટિપેશન, રેસ્પિરેટરી ડિપ્રેશન, યુફોરિયા, મિયોસિસ કરતું હતું એ ફીચર. પછી એગોનિસ્ટ, એન્ટાગોનિસ્ટ. એગોનિસ્ટ, એન્ટાગોનિસ્ટ. પણ બીજા નંબરનું શું છે? પાર્શિયલ એગોનિસ્ટ. આ પૂછવાનો તમને ક્વેશ્ચન. પાર્શિયલ એગોનિસ્ટ શું છે? ઇટ ઇઝ પાર્શિયલી એગોન કરે કે મ્યુમાં એટલો ઇફેક્ટિવ નથી થતો. કે મ્યુમાં પાર્શિયલ એગોન, બુપ્રેનોર્ફિન, સીલિંગ ઇફેક્ટ ઓન રેસ્પિરેટરી ડિપ્રેશન. ઓકે, સીલિંગ ઇફેક્ટ છે. પછી એગોનિસ્ટ એટ કાપા, એન્ટાગોનિસ્ટ એટ મ્યુને એન્ટાગોનિસ્ટ કરવાવાળો ટૂંકમાં કાપાને કરી દે હારે. તો પંજાબ નેશનલ બેંક ઇટ્સ પેન્ટાજોસિન, નાલબુફિન અને બુટેરફોનોલ હેલ્યુસિનેશન કરે. ઓકે, હેલ્યુસિનેશન. એન્ટાગોનિસ્ટ ત્રણે નાલોક્ઝોન, नालट्रेक्सोन से लंबा नाम ओरल देंगे, नालोक्सोन आईवी देंगे, ओ कैंसिल हो जाता है. नालोक्सोन नालट्रेक्सोन में रहता है शॉर्ट है, लॉन्ग एक्टिंग है, ओरल वाली. एंटी एक्यूट હોય તો કોમામાં હોય તો આપણે નાલોક્સોન આપીએ. કે નાલોક્સોન આ થઈ ગયું એનું એન્ટાગોનિસ્ટ થઈ ગયું. હવે ઇમ્પોર્ટન્ટ ડ્રગ્સની વાત કરીએ તો મોર્ફિન છે. મોર્ફિન એનાલ્જેસિક્સ છે, અવોઇડેડ ઇન બિલિયરી કોલિક. ઓકે, મોર્ફિન એનાલ્જેસિક અવોઇડેડ ઇન બિલિયરી કોલિક. આ ઇમ્પોર્ટન્ટ છે. મોર્ફિન ને બિલિયરી કોલિકમાં અવોઇડ કરશું. પછી બીજું કે પેથિડીન છે. પેથિડીન ઇઝ મ્યુ કામા ડેલ્ટા ત્રણને કરશે. દેટ ઇઝ 5HT અને સ્પાઇનલ કોડ. આ તો કીધું ટ્રેમેડોલની વાત હતી. ટ્રેમેડોલ. પેથિડીનની વાત આ રહી. દેટ ઇઝ પેથિડીન. એ શું કરશે? માઉ એ જે હશે, અગર પેથિડીન જે હોય 99 માઉ એ દ્વારા પણ માઉ એ બ્લોકર આપી દીધો 1% નોરપેથિડીન સીઝર કરશે. નોરપેથિડીન. ઓકે, ફેન્ટિનાઇલ તો પોસ્ટ ઓપરેસિવ મસલ ડિસીઝ, વુડન ચેસ સિન્ડ્રોમ યાદ રાખવું હોય તો. ઓપિડ પોઈઝનિંગ, નાલોક્સોન કહી દીધું, નાલટ્રેક્સોન ઓરલ લોંગ તો કહી દીધું. હવે આમાં વાત કરીએ ટ્રીમર રિજિડિટી એને બ્રેડિકાઇનેસિયા અફેક્ટેડ, ડોપામિન ટ્રેપ, પાર્કિન્સનિઝમ, એલ્ઝાઇમરમાં એસિટાઇલ કોલિન કીધું. પછી PPMS, ઓક્રેલિઝુમેબ. અને આ શું છે? લેમોટ્રિઝિન આપી 50 મિલીગ્રામ ગ્રેજ્યુઅલી ડોઝ 1 વીક 1 to 3 ડે, રીચ ધ ફાઇનલ ડોઝ ઓફ 200 મિલીગ્રામ પર ડે. ટાઇટ્રેશન લિમિટ ડોઝ ઇઝ ટુ મિનિમાઇઝ ધ ડેવલપમેન્ટ, પ્રિવેન્ટ ધ મિનિમાઇઝ ધ ડેવલપમેન્ટ ઓફ સ્કિન રેસ. ઓકે, સ્કિન રેસને ના કરવા માટે આપણે ટાઇટ્રેશન ડોઝ કરશું. ઓકે, સોડિયમ આલ્કોહોલ થઈ ગયા. ACTH ટ્રીટમેન્ટ, વેસ્ટ સિન્ડ્રોમ. ઓકે, નેકો ટ્રંક જર્સ ઇન ધ હેન્ડ, ઇઝ યોર પ્રેઝન્સ ઓફ હિપ્સ અરિથમિયા, ACTH. ઓકે, ACTH. પછી વિચ ઓફ ધ ફોલોઈંગ મોર વિથ ઓક્સકાર્બામેઝેપિન ઇઝ ડાયલ્યુશન હાઇપોનેટ્રેમિયા. આ ઓક્સકાર્બામેઝેપિન આરે ડાયલ્યુશન હાઇપોનેટ્રેમિયા વધારો હોય. ઓકે, રિસ્પેરિડન ઇમરજન્સી અફાર્ડ ફિક્સ રેડ. વિચ ઓફ ધ ટ્રીટમેન્ટ? ઓકે, દેટ ઇઝ પ્રોમેથાજીન. ઓકે, ડ્રગ ઇનિબિટિંગ રિએપ્ટેક સેરોટોનિન એડવર્સ ઇફેક્ટ. SSRI કીધું તો SSRI સિલેક્ટિવમાં સેક્સ્યુઅલ ડિસફંક્શન જોવા મળશે. ઓકે, પછી વિચ ઓફ ધ ફોલોઈંગ નોવલ એન્ટી ડિપ્રેશન ડ્રગ? વિલાઝોડોન. ઓકે, નોવલ એન્ટી ડિપ્રેશન ડ્રગ કઈ? દેટ ઇઝ વિલાઝોડોન. ફિલબાન્સિરીન જે છે લિબિડો વધારશે. ઓકે, નોવલ એન્ટી ડિપ્રેસન્ટ. ઓકે, અવોઇડેડ ઇન પેશન્ટ ઓફ ધ એંગલ ક્લોઝર લાઇફમાં ઇમિટ્રિપ્ટેલ. હમણાં જ કીધું હતું, એ પૂછાય કેવી રીતે. ઓકે, પછી પેશન્ટ ઓન એન્ટી ડિપ્રેશન થેરેપી, બોડી ટેમ્પરેચર, ડાયલેટેડ પ્યુબિલ, ક્યારે રાઇટ એક્શન, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇન્ટરવલ મસ્ટ બી ડન. ઓકે, સોડિયમ બાયકાર્બોનેટ. ઓકે, આ બધું ઓલા ફીચર લાગે છે ઓલા. ઓકે, પછી 0.6 to 1.2 લિથિયમ લેવલ. અહીંયા જોઈએ વિચ ઓફ ધ ફોલોઈંગ ડ્રગ યુઝ ઇન પેઇન રિલીફ ઇન બોથ ઓપોઇડ એન્ડ નોન ઓપોઇડ મેકેનિઝમ. ઓકે, પેઇન રિલીફ એક્સ બાય બોથ ઓપોઇડ નોન. પણ આ ખબર જ હતી ટ્રેમેડોલ. આ હમણાં પૂછ્યું ટ્રેમેડોલ. પછી બિલિયરી કોલિકમાં કયું? મોર્ફિન વિલ બી અવોઇડેડ. ઓકે, સો ધીસ ઇઝ કમ્પ્લીટ અબાઉટ CNS.